नमस्कार मित्रों, हूँ छू राम भरत। मित्रों, आज आप बात करवाना से पंडित दीनदयाल आवास योजना विषे। जी हाँ मित्रों, पंडित दीनदयाल आवास योजना जैसे तो ये लोग ने घर नहीं रहवा माटे अने एवा लोग ने घर बनावा माटे सहाय सरकार जैसे आपे छे। केटली सहाय आपे छे तो ये तो तमे थंबनेल ऊपर जोया पछी तमने ख्याल पड़ी गयो हशे। परंतु आ सहाय जैसे तो कोने कोने मळे छे, ए सहाय माटे डॉक्यूमेंट शू शू जोशे अने कई वेबसाइट पर एनु फॉर्म भरावा जावानु छे, तावी तमाम जे स्टेप बाय स्टेप विगत जे छे ए आ वीडियो ना माध्यम थी आपणे जाणीशुं। तो वीडियो ने अंत सुधी जोता रहेजो। तो चालो शुरू करिए। तो आ वीडियो में आटली बाबतो तमे जाणी शकशो। सौ प्रथम आ योजनानो लाभ कोने कोने मळशे, आ योजनाना नियमो शुं छे, सहाय मळे छे तो केवी रीतना अने कई रीते मळे छे, एना माटे डॉक्यूमेंट शू शू जोशे अने फॉर्म कई वेबसाइट उपर तमारे भरावानुं छे, आटली बाबत आपणे जाणीशुं। सौ प्रथम जैसे तो कि आ योजनानो लाभ कोने कोने मळशे, तो पेलू जैसे आर्थिक रीते पछात वर्ग जेने EWS तरीके आपणे जाणीए छे, त्यारबाद सामाजिक अने शैक्षणिक रीते पछात वर्ग जेने OBC तरीके आपणे जाणीए छे, त्यारबाद विचरती अने विमुक्त जाति जेने NTDNT कही है छे। तो आटली त्रण केटेगरी में जे लोको आवता होय एवा तमाम लोकोने आ योजनानो लाभ मळी शकशे। महत्वनी बाबत ए छे मित्रों के आमा तमारे लोन जे योजना जे छे तो एनो लाभ लेवा माटे कचेरीना धक्का खावानी कोई जरूर नथी। फॉर्म जे छे तमारे ऑनलाइन भरावानुं छे, तमे तमारी रीतना मोबाइल में भरी शको अने लैपटॉप में अथवा तो कोई VC होय तमारा गामनी अंदर अथवा तो कोई ऑनलाइननुं काम करता होय तो त्यां तमे भरावी शको छो। आवक मर्यादा तमारी केटली होवी जोईए, तमा ग्राम्य विस्तार में आवक मर्यादा जैसे 1,20,000 रुपयानी आवक मर्यादा होवी जोईए, शहरी विस्तार की बात करिए तो 1,50,000 थी वधारे आवक न होवी जोईए, एनाथी ओछी हशे तो चालशे बराबर। आवकनो दाखलो जैसे आमा आपवो फरजियात छे। त्यारबाद योजनानी कंईक शरतो छे, तो आ योजना जैसे तमने बांधकाम माटे सहाय मळे छे जे तमारे रिटर्न करवानी नथी होती, जेमना नामे एक पण मकान होय तेने आ लाभ मळवा पात्र रहेतो नथी। परंतु शरत ए पण छे के तमारा नामे एक प्लॉट होवो जोईए अथवा तो तमारी कोई पण जमीन होवी जोईए। तैयार मकान माटे आ लाभ जैसे मळतो नथी, परंतु तमे एवुं कहेशो के पिताना नामे एक मकान होय तो पुत्रने मळी शके खरी? जी बिल्कुल मळी शके, परंतु शरत एटली छे के रेशन कार्ड जैसे पुत्रनुं ए अलग होवुं जरूरी छे। त्यारबाद जूनू कोई पण मकान होय अने ते पाड़ी अने तमारे नवू मकान बनावू होय तो तमारे आ योजना जैसे एनो लाभ मळी शके छे। मकान बांधकामनी समय मर्यादा जैसे 2 वर्षनी छे, 2 वर्षनी अंदर तमारुं मकान जैसे ए पूर्ण थई जवुं जोईए। ग्राम्य अने शहरी विस्तारमां मकानमां जे खर्च जैसे तेनी लिमिट कंईक आ प्रमाणे छे, ग्राम्य विस्तारमां 5 लाखनी लिमिट छे अने शहरी विस्तारमां 7 लाख रुपयानी लिमिट छे, आनाथी वधारे तमे उपयोग पैसा जैसे वापरी ना शको। आमां सहाय केवी रीते मळे छे? तमां सहाय जैसे टोटल 1,20,000 रुपयानी सहाय मळे छे। एमां प्रथम हप्तो जैसे ए तमारुं जे बांधकाम छे मकाननुं पायानुं जे बांधकाम जैसे ए शरूआत थाय अने तमारुं जे मंजूर थाय त्यारे प्रथम जैसे 40,000 रुपयानो हप्तो मळे छे। त्यारबाद बीजो हप्तो जैसे तो ए लेंडर लेवले पहोंचे त्यारे 60,000 रुपया तमने मळवा पात्र छे, अने त्रीजो हप्तो जैसे बांधकाम पूर्ण थया पछी 20,000 रुपयानो हप्तो तमने मळे छे। आम मळीने टोटल 1,20,000 रुपयानी सहाय मळे छे। परंतु साथे साथे आमां शौचालय बनावा माटे जैसे 12,000 रुपया मळे छे, मनरेगा हेठळ 16,920 रुपया मळे छे, अने ग्राम पंचायत मार्फत तालुका पंचायतमांथी आ टोटल जैसे 1,48,920 रुपया तमने मळवा पात्र रहेशे बराबर। परंतु शौचालय अने मनरेगा जैसे ग्राम पंचायत मार्फत जैसे तालुका पंचायतमांथी तमने मळवा पात्र होय छे। हवे ऑनलाइन फॉर्म जैसे तो ए क्यां भरवुं? तो ऑनलाइन फॉर्म जैसे तमारी रीतना तमे भरी शको छो esamajkalyan.gujarat.gov.in। आ वेबसाइट उपर जई अने सौ प्रथम तमारे रजिस्ट्रेशन करवानो रहेशे। जो तमे पहेला रजिस्ट्रेशन करेलो होय तो कोई वांधो नहीं, परंतु रजिस्ट्रेशन ना कर्यो होय तो तमारे रजिस्ट्रेशन करवानो रहेशे अने त्यारबाद फॉर्म भरवानो रहेशे।
સૌ પ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી કંઈક આ પ્રમાણે લખો, અહીંયા ઈ સમાજ કલ્યાણ કરીને જે છે મેં લખેલું છે, તો એ પ્રમાણે તમે લખશો. આ પ્રમાણે ઈ સમાજ કલ્યાણ લખશો એટલે નીચે તમે જોશો અહીંયા તો આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે પહેલી વેબસાઇટ જે છે એ ઓપન કરી શકો છો, અથવા તો આ સેકન્ડ નંબરનું જે છે આ વેબસાઇટ એના ઉપર આપણે ક્લિક કરી લેશું. તો હું અહીંયા ક્લિક કરી લઉં છું. ક્લિક કર્યા પછી રજિસ્ટ્રેશન જે છે એના માટે ઓપ્શન આવી જશે. આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા એડ આવશે તો એને આપણે ક્લોઝ કરી દેશું. આપણે અહીંયા તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન જે છે તમે કરેલું હોય તો અહીંયા યુઝર આઈડી નાખવાની રહેશે તમારે, અહીંયા પાસવર્ડ તમારે ટાઈપ કરવાનો રહેશે, અને અહીંયા જે નીચે જે છે કેપ્ચા કોડ જે છે એ તમારે કેપ્ચા કોડ અહીંયા તમારે ટાઈપ કરવાનો રહેશે. પાસવર્ડ તમે ભૂલી ગયા હોય તો અહીંયા ફોરગેટ પાસવર્ડ અને ફોરગેટ આઈડી ભૂલી ગયા હોય તો અહીંયા તમે ફોરગેટ આઈડી કરી અને તમે રિકવર કરી શકો છો. પરંતુ તમે ફરીથી નવેરથી તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય તો અહીંયા ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી અને અહીંયા તમામ ડિટેલ જે છે તમારે ભરવાની રહેશે. તો અહીંયા સૌ પ્રથમ જે છે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે આધાર કાર્ડમાં નામ, અહીંયા મેલ હોય તો મેલ અથવા તો ફિમેલ હોય તો ફિમેલ. ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો રહેશે, અહીંયા ઈમેલ આઈડી અને ઉપર જે છે જન્મ તારીખ તમારે ટાઈપ કરવાની રહેશે. અહીંયા કાસ્ટ જે છે તમારી જે પણ હોય એ તમારે કાસ્ટ જે છે સિલેક્ટ કરવાની રહેશે. કોઈ પણ કાસ્ટ જે છે તમે સિલેક્ટ કરી શકો છો અહીંયા. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર જે છે અહીંયા તમારે ટાઈપ કરવાના રહેશે. ત્યારબાદ નીચે જઈએ તો તમારે કોઈ પણ પાસવર્ડ જે છે એ અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે અને કન્ફર્મ પાસવર્ડ સેમ એ જ અહીંયા પાસવર્ડ તમારે ટાઈપ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ જે પણ જે છે એ અહીંયા સામે કેપ્ચા તમારે ટાઈપ કરવાના રહેશે અને અહીંયા ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી દેવાનું છે. હું અહીંયા એ તમામ વિગત ભરી અને તમારે ક્લિક કરું છું. રજિસ્ટ્રેશન કર્યા પછી આ પ્રમાણે તમારા મોબાઈલમાં એક યુઝર આઈડી આવી જશે અને પાસવર્ડ આવી જશે. યુઝર આઈડી જે છે તમારે સાચવીને રાખવાનો રહેશે, કારણ કે ભવિષ્યમાં ગમે ત્યારે ફોર્મ ભરવાનું હશે ત્યારે તમને કામ આવશે. તો આ તમામ ડિટેલ જે છે ભરી અને લોગિન ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરી દઈશું અને તે પછી લોગિન ઉપર ક્લિક કરીશું. લોગિન ઉપર ક્લિક કર્યા પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો ત્રીજા નંબરનું ડાબી સાઈડ જે છે ત્રીજા નંબરનું પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના, તો આના ઉપર આપણે ક્લિક કરી લઈશું એક વખત એટલે તમામ ડિટેલ જે છે એ આપી આવી જશે. એ તમામ ડિટેલ અહીંયા પાત્રતા માપદંડ જે છે સહાયનું ધોરણ જે છે તે તમામ વિગત જે છે એ આપેલી છે ઉપર, એ તમે વેબસાઇટ ઓપન કરીને તમે વાંચી શકો છો. પરંતુ આપણે ડોક્યુમેન્ટ શું શું જોશે તો એ ડોક્યુમેન્ટ અહીંયા આપેલા છે નીચે અને એ ડોક્યુમેન્ટ જે છે એ આપણે વિગતવાર તપાસીશું. તો સૌ પ્રથમ જે છે અરજદારે જાતિ પેટા જાતિનો દાખલો, પરંતુ જે આર્થિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો જે છે તેને દાખલો જોડવાની જરૂરિયાત નથી. જો શિક્ષિત હોય તો તમારે લિવિંગ સર્ટી પણ ચાલશે. ત્યારબાદ આવશે આવકનો દાખલો. આવકના દાખલા પછી અરજદારનો રહેઠાણનો પુરાવો જે છે એમાં તમે આધાર કાર્ડ, વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ આમાંથી કોઈ પણ એક જે છે આઈડેન્ટિટી તમે એડ કરી શકો છો. ત્યારબાદ કોઈ ગરીબી આવાસ યોજના હેઠળ જમીન તૈયાર મકાન મળેલ હોય તો તેની ફાળવણીના હુકમના એલોટમેન્ટ લેટરની પ્રામાણિક નકલ જે છે એ જોશે. ત્યારબાદ જમીનની માલિકીનું આધાર દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક અને સનદ પત્રક જે લાગુ પડતું હોય તે તમારે આપવાનું રહેશે, બરાબર. ત્યારબાદ એની નીચે તમે જોઈ શકો છો અહીંયા અરજદારે મકાન સહાય રજૂ કરેલ મંજૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી, સિટી તલાટીકમ મંત્રી, સર્કલ ઇન્સ્પેક્ટરે આપવાનું પ્રમાણપત્ર એ પણ તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર. ત્યારબાદ આવશે મકાનના બાંધકામ કરવાની રજા ચીઠ્ઠી. બીપીએલ જો ધરાવતા હોય તો તમારે બીપીએલનું ઝેરોક્સ પણ જે છે બીપીએલનો દાખલો પણ તમારે આપવાનો રહેશે, બરાબર. વિધવા હોય તો પતિના મરણના દાખલો પણ તમારે આપવાનો રહેશે. અને બીજી વસ્તુ કે જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા સત્તર દિશાની નકલ જોશે તલાટી મંત્રી પાસેથી તમને મળી જશે. લાસ્ટમાં જે છે તમે પાસબુક અથવા તો કેન્સલ ચેક અને અરજદારનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ જે છે તમારે જોશે. આની વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો, તો ત્યાંથી તમે ફોર્મ ભરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો
અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવા નવા વિડીયો જે છે એ આપના સુધી પહોંચતા રહે.